फोर नंबर जे आपणे एक्टिविटी फोर में कदाच बाकी हतुं एने आपणे रिपीट कर दईशुं। साचो शब्द शोधीने लखवानो छे। चौथ पेज नंबर 18 पर टेक्स्टबुकनी अंदर चोपड़ीमां 18 पेज पर जे आपणे चौथा नंबर परनुं वाक्य छे जे करेक्ट ऑप्शन सिलेक्ट करवानो हतो तेना तरफ जोईशुं। आई सिंग एट योर कमांड, हूँ तमारा कमांड एटले हुकम आदेशथी गाउं छूं। तो एमांथी आ ए बी ने सी मांथी त्रणमांथी साचो जवाब कयो आई सके आपणे सिलेक्ट करवानो छे। ऑप्शन ए, आई सिंग बिकॉज यू आस्क मी टू, हूँ गाउं छूं कारण के तमे मने कहो छो। ऑप्शन बी, योर कमांड इज म्यूजिकल फॉर मी, तमारो हुकम तमारो आदेश मारा माटे संगीतमय छे। अने ऑप्शन सी, यू सिंग एट माय कमांड, तमे मारा कमांड તમે મારા કમાન્ડ તરફ ગાઓ છો, બરાબર? તો આમાંથી સાચો જવાબ ફર્સ્ટ આવશે એટલે કે ઓપ્શન એ, જેમાં તમે ટિક માર્ક કરી શકો છો। આઈ સિંગ બીકોઝ યુ આસ્ક મી ટુ, હું ગાઉં છું કારણ કે તમે મને કહો છો, એટલે તાનસેનને હુકમ કોણ આપે છે? તો અકબર રાજા કહે છે। અકબર રાજા કહે છે કે તમે ગાઓ એટલે તે તાનસેન ગાય છે। ઓકે, નાવ ફિફ્થ, ગુરુજી સિંગ્સ ફોર વન હુ ઇઝ ધ કિંગ ઓફ કિંગ્સ, ગુરુજી એક વ્યક્તિ માટે ગાય છે કે જે રાજાઓના રાજા છે, બરાબર? જે આપણે યુનિટ ટુ સ્ટોરીમાં ભણી ગયા। ઓપ્શન એ, ગુરુજી સિંગ્સ ફોર વન ગ્રેટ કિંગ, ગુરુજી એક મહાન રાજા માટે ગાય છે। ઓપ્શન બી, ગુરુજી સિંગ્સ ફોર મેની કિંગ્સ, ગુરુજી ઘણા બધા રાજાઓ માટે ગાય છે। એનો ઓપ્શન સી, ગુરુજી સિંગ્સ ફોર ગોડ, ગુરુજી ગોડ એટલે ભગવાન પ્રભુ ઈશ્વર સર્વશક્તિમાન માટે ગાય છે। એટલે તમને ખ્યાલ આવી ગયો હશે અને આપણે જેમ સ્ટોરીમાં ભણ્યા તેમ ધ કિંગ ઓફ કિંગ્સ એટલે ગોડ, રાજાઓના રાજા તો એ પ્રભુ છે, ઈશ્વર છે, ભગવાન છે। તો અહીંયા આપણે ઓપ્શન સી એ સાચા જવાબ તરીકે ટિક માર્ક કરીશું। દરેક વિદ્યાર્થીઓને ફરી વખત કહી દો કે આપણે જે પણ 1-4 એક્ટિવિટી કરી છે તે પોતાની નોટબુકમાં અને ટેક્સ્ટબુકમાં સારા અક્ષરે ઘરે લખીને લર્ન કરશે। જે પણ સ્પેલિંગો હતા એ પણ આપણે લર્ન કરવાના છે। વધારે સમય ન બગાડતા આપણે આગળ પ્રશ્નો તરફ જઈશું। આન્સર ધીસ ક્વેશ્ચન્સ, હું પ્રશ્ન બોલીશ એનો જવાબ બોલીશ, જે વિદ્યાર્થી મિત્રો ઘરે બેસીને પોતાની નોટમાં સારા અક્ષરે લખશે। હુ સેંગ બેટર ધેન તાનસેન, તાનસેન કરતાં સારું કોણ ગાતું હતું? તો અહીંયા હુથી પ્રશ્ન પૂછવામાં આવ્યો છે એટલે હુની જગ્યાએ આપણે ગઈકાલે કહ્યું તેમ અથવા આગળના લેસનમાં કહ્યું તેમ હુની જગ્યાએ ફક્ત નામ કરતાં મૂકવાનો છે। હુ સેંગ બેટર દેન તાનસેન, તો આપણે હુની જગ્યાએ ખાલી સંત હરિદાસ સેંગ બેટર દેન તાનસેન આટલું જ લખવાનું છે। ફરી વખત હું આન્સર રિપીટ કરું છું, સંત હરિદાસ સેંગ બેટર દેન તાનસેન, સંત હરિદાસ તાનસેન કરતાં સારું ગાતા હતા। સેકન્ડ, વેર ડીડ સંત હરિદાસ લીવ, સંત હરિદાસ ક્યાં રહેતા હતા? સંત હરિદાસ લીવડ ઇન વૃંદાવન, સંત હરિદાસ વૃંદાવનમાં રહેતા હતા। વિદ્યાર્થી મિત્રો સારા અક્ષરે નોટમાં અને ટેક્સ્ટબુકમાં પણ લખશે, સંત હરિદાસ લીવડ ઇન વૃંદાવન, લીવમાં ડી મૂકવાનો છે નિયમ પ્રમાણે।
थर्ड क्वेश्चन, वाई डीड अकबर डिसाइड टू गो टू संत हरिदास हट? अकबर संत हरिदास ना झूपड़ीए जवानू शा माटे नक्की करे छे, निर्णय करे छे? जवाब में लखीशू आपणे, अकबर डिसाइडेड टू गो टू संत हरिदास हट बिकॉज ही सेंग बेटर देन तानसेन। कारण के संत हरिदास तानसेन करता पण सारू गाता हता। फरी वक्त आपणे प्रश्न ने समझिए, वाई डीड अकबर डिसाइड टू गो टू संत हरिदास हट? शा माटे अकबर संत हरिदासनी झूपड़ीए जवानो निर्णय कर्यो हतो? जवाब आवशे, अकबर डिसाइडेड टू गो टू संत हरिदास हट बिकॉज ही सेंग बेटर देन तानसेन। कारण के तेओ तानसेन करता सारू गाता हता। फोर्थ क्वेश्चन, वॉट कंडीशन डीड तानसेन पुट बिफोर द किंग? तानसेन राजानी सामे केवी शरत मूकी हती? केवा प्रकारनी शरत मूकी हती राजानी सामे? कोणे? तानसेने। एंड द राइट आंसर इज, दरेक विद्यार्थी ध्यान आपीने लखशे, तानसेन told Akbar that he could not go to Sant Haridas as a king. I repeat the answer. Tansen told Akbar that he could not go to Sant Haridas as a king. तानसेन अकबर ने कहे छे के ते राजा तरीके संत हरिदास जोड़े जाई सके नहीं। एंड द फिफ्थ नंबर लास्ट क्वेश्चन, हाउ डीड तानसेन गेट संत हरिदास टू सिंग? तानसेन संत हरिदास ने केवी रीते गौड़ावे छे? जे आपने स्टोरी में भणी गया छो, दरेक विद्यार्थीओ ने आंसर आवड़तो हशे। जवाब लखीशू आपणे, तानसेन सेंग राग दरबारी। तानसेन सेंग राग दरबारी, बट ही मेड सम मिस्टेक अगेन एंड अगेन। दिस मेड संत हरिदास एंग्री, सो ही सेंग राग दरबारी इन अ प्रॉपर वे और इन अ राइट वे। फरी वक्त हूँ रिपीट करूँ छू, तानसेन सेंग राग दरबारी, तानसेन राग दरबारी गाय छे, बट पण ही मेड सम मिस्टेक अगेन एंड अगेन, ते फरी वक्त तेनी तेज मिस्टेक भूलो वारंवार करे छे। धीस मेड संत हरिदास एंग्री, अने आना कारणे संत हरिदास गुस्से थाई छे। सो ही सेंग राग दरबारी द राइट वे, माटे ते जाते ज राग दरबारी योग्य रीते गाय छे। बराबर छे? तो आ रीते आपणे अहींया प्रश्नोत्तरी पूर्ण करीए छीए। दरेक विद्यार्थीओ सारा अक्षरे पोतानी टेक्स्टबुकमां अने घरे नोटमां पण लखशे अने आ क्वेश्चन आंसर लर्न करवानुं भूलशो नहीं। एक्टिविटी फाइव, स्टडी द एक्जाम्पल एंड आंसर द फॉलोइंग क्वेश्चन। एक्जाम्पल, रुचिर वेट
40 केजी एंड रोहित वेट्स 35 केजी। रुचिनु वजन 40 किलोग्राम छे अने रोहितनु वजन 35 एटले के 35 किलोग्राम छे। दरेक विद्यार्थियों खास ध्यान आपसे, आपणे पहला पण उदाहरण में पॉजिटिव डिग्री, कम्पेरेटिव डिग्री अने सुपरलेटिव डिग्री विषे भण्या छीए, तेनुं ज अहींयां फरी वखत पुनरावर्तन थयुं छे। खास ध्यान आपीने विद्यार्थीओ जवाब लखवानो छे। एटले अहींया पहेलुं वाक्य बन्युं के रोहित इज लाइटर देन रुचिर। रोहित ए रुचिर करता लाइटर एटले वजनमां ओछो छे, हलको छे। सेकंड सेंटेंस, रुचिर इज हेवियर देन रोहित। अने रुचिर ए रोहित करता भारे छे। એટલે આ રીતે આપણે કમ્પેરેટિવ ડિગ્રી અને સુપરલેટિવ ડિગ્રીનો ઉપયોગ કરીને વાક્ય કમ્પ્લીટ કરવાના છે, પણ તે લખ્યા પહેલાં તમે વાક્યને ખાસ એક બે વખત વાંચશો એટલે તમને ખબર પડશે। ફર્સ્ટ સેન્ટેન્સ, પહેલું વાક્ય, મિસ્ટર પટેલ ઇઝ 67 યર્સ ઓલ્ડ। એટલે મિસ્ટર પટેલ 67 વર્ષના છે એન્ડ મિસ્ટર પંડ્યા ઇઝ 70 યર્સ ઓલ્ડ। અને શ્રીમાન પંડ્યા 70 વર્ષના છે। એટલે અહીંયા પહેલી ખાલી જગ્યામાં શું લખવું પડશે? ઇઝ ઓલ્ડર દેન, અને બીજામાં ઇઝ યંગર દેન। તો પહેલામાં ઓલ્ડ કોણ છે? તો મિસ્ટર પંડ્યા એ ઉંમરમાં મોટા છે। એટલે આપણે પહેલી ખાલી જગ્યામાં લખીશું મિસ્ટર પંડ્યા ઇઝ ઓલ્ડર દેન। મિસ્ટર પંડ્યા ઓલ્ડર છે કોના કરતાં? તો મિસ્ટર પટેલ કરતાં। એટલે પહેલા નંબર પર પહેલી ખાલી જગ્યામાં મિસ્ટર પંડ્યા લખીશું। મિસ્ટર પંડ્યા ઇઝ ઓલ્ડર દેન મિસ્ટર પટેલ। એવી જ રીતે સેકન્ડ, બીજી ખાલી જગ્યામાં હવે યંગર કોણ થયું? તો ભાઈ ઉંમરમાં સૌથી ઓછું અથવા યંગમાં કોણ છે? તો તેમાં જ આપણે પહેલાં બીજી ખાલી જગ્યા પહેલાંમાં લખીશું મિસ્ટર પટેલ ઇઝ યંગર દેન મિસ્ટર પંડ્યા। મિસ્ટર પટેલ એટલે કે શ્રીમાન પટેલ મિસ્ટર પંડ્યા કરતાં યંગર છે, યુવાન છે। અને ઉપલા વાક્યમાં આપણે જોયું તેમ મિસ્ટર પંડ્યા એ મિસ્ટર પટેલ કરતાં ઉંમરમાં મોટા છે। તો આ રીતે આપણે સમજી વિચારીને એક્સરસાઇઝ કરવાની છે। ગો અહેડ, સેકન્ડ, આગળની સ્લાઇડ તરફ વધીશું। સોનલ ઇઝ 5 ફીટ ટોલ એન્ડ સોનુ ઇઝ 4 ફીટ ટોલ। સોનલ 5 ફીટ ઊંચી છે અને સોનુ એ 4 ફીટ ઊંચી છે, અથવા 4 ફીટની છે અને સોનલ 5 ફીટની છે। તો પહેલી ખાલી જગ્યામાં છે ઇઝ ટોલર દેન, ઇઝ ટોલર દેન એટલે સૌથી ઊંચું કોણ છે? તો સોનલ, એટલે આપણે લખીશું સોનલ ઇઝ ટોલર દેન સોનુ, સોનલ એ સોનુ કરતાં ઊંચી છે। બીજી ખાલી જગ્યામાં તો હવે શોર્ટ કોણ થયું? સોનલ એ ટોલ છે તો શોર્ટ, તો સોનુ બરાબર ને? તો સોનુ ઇઝ શોર્ટર દેન સોનલ, સોનુ એ શોર્ટ છે કોના કરતાં? તો ભાઈ સોનલ કરતાં। એટલે ફરી વખત રિપીટ કરી દઉં, પહેલી ખાલી જગ્યા બીજા નંબર પરમાં સોનલ ઇઝ ટોલર દેન સોનુ, અને બીજી ખાલી જગ્યામાં સોનુ ઇઝ શોર્ટર દેન સોનલ, બરાબર છે? હવે ત્રણ નંબર પર રોઝી હેઝ 10 ટોઈઝ, રઝિયા હેઝ 9 ટોઈઝ। રોઝી જોડે 10 રમકડા છે
અને રઝિયા જોડે નવ રમકડા છે. અને પ્રશ્ન છે, હુ હેઝ મોર ટોયઝ ધેન હુમ, કોની પાસે કોના કરતાં વધારે રમકડા છે. ઉપર આન્સર આપેલો જ છે એટલે આપણે પહેલામાં જવાબ લખીશું, રોઝી હેઝ મોર ટોયઝ ધેન રઝિયા. બરાબર છે, ફરી હું આન્સર રિપીટ કરું છું, રોઝી હેઝ મોર ટોયઝ ધેન રઝિયા. રોઝી પાસે રઝિયા કરતાં વધારે રમકડા છે. સેકન્ડ ક્વેશ્ચન, હુ હેઝ લેસ ટોયઝ ધેન હુમ, કોની પાસે ઓછા રમકડા કોના કરતા છે, એટલે કોના કરતાં ઓછા રમકડા કોની પાસે છે. એન્ડ ધ આન્સર ઇઝ રઝિયા હેઝ લેસ ટોયઝ ધેન રોઝી. આન્સર ફરી રિપીટ કરું છું, રઝિયા હેઝ લેસ ટોયઝ ધેન રોઝી. રઝિયા પાસે રોઝી કરતાં ઓછા રમકડા છે. ચાર નંબર, મહેશ ડ્રિંક્સ ટુ ગ્લાસીસ ઓફ મિલ્ક, નરેશ ડ્રિંક્સ વન ગ્લાસ ઓફ મિલ્ક. મહેશ બે ગ્લાસ દૂધ પીવે છે અને નરેશ એક ગ્લાસ દૂધ પીવે છે. ક્વેશ્ચન છે, હુ ડ્રિંક્સ મોર ધેન હુમ, કોણ કોના કરતાં વધારે દૂધ પીવે છે. અને બીજો પ્રશ્ન છે, હુ ડ્રિંક્સ લેસ ધેન હુમ, કોણ ઓછું દૂધ કોના કરતાં ઓછું દૂધ પીવે છે. પહેલા પ્રશ્નનો જવાબ હશે, મહેશ ડ્રિંક્સ મોર ધેન નરેશ. મહેશ એ નરેશ કરતાં વધારે દૂધ પીવે છે. આન્સર રિપીટ કરું છું, મહેશ ડ્રિંક્સ મોર ધેન નરેશ. મહેશ નરેશ કરતાં વધારે દૂધ પીવે છે. બીજો પ્રશ્નનો જવાબ, નરેશ ડ્રિંક્સ લેસ ધેન મહેશ. નરેશ મહેશ કરતાં ઓછું દૂધ પીવે છે. ફરી આન્સર રિપીટ કરું છું, નરેશ ડ્રિંક્સ લેસ ધેન મહેશ. નરેશ એ મહેશ કરતાં ઓછું દૂધ પીવે છે. ઓકે, નાવ ફિફ્થ નંબર, રાઇટ યસ ઓર નો ઇન ધ બ્રેકેટ્સ. યસ નો લખવાનું છે. અ સ્ટેટ ઇઝ બિગર ધેન અ ડિસ્ટ્રિક્ટ. સ્ટેટ એટલે રાજ્ય, ડિસ્ટ્રિક્ટ એટલે જિલ્લો. અ સ્ટેટ ઇઝ બિગર ધેન અ ડિસ્ટ્રિક્ટ એટલે કે જિલ્લા કરતાં સ્ટેટ મોટું છે. યસ નોમાં જ આન્સર આપવાનો છે એટલે પહેલાંના જવાબ તમે સમજી ગયા હશો, યસમાં જ આવશે, જિલ્લા કરતાં રાજ્ય મોટું જ હોય. સેકન્ડ, અ કન્ટ્રી ઇઝ સ્મોલર દેન અ સ્ટેટ. કન્ટ્રી એટલે દેશ, રાષ્ટ્ર, અને સ્ટેટ એટલે રાજ્ય. તો રાષ્ટ્ર અથવા દેશ એ રાજ્ય કરતાં નાનો હોય નહીં. કન્ટ્રી એટલે વિશાળ હોય, મોટું હોય, અને રાજ્ય કરતાં તો મોટું જ હોય. એટલે અહીંયા સ્મોલર છે એટલે અ કન્ટ્રી ઇઝ સ્મોલર ધેન અ સ્ટેટ. સ્ટેટ કરતાં કન્ટ્રી નાની હોય છે. તો આ વિધાન ખોટું છે એટલે આપણે બ્રેકેટમાં નો લખવાનું છે. સેકન્ડમાં નો આવશે. થર્ડ, અ ટાઉન ઇઝ લાર્જર ધેન અ ડિસ્ટ્રિક્ટ. અ ટાઉન ઇઝ લાર્જર ધેન અ ડિસ્ટ્રિક્ટ. જિલ્લા કરતાં ટાઉન વિશાળ હોય, ટાઉન એટલે નગર. તો આ વિધાન પણ ખોટું છે. આન્સર આપણે નો લખીશું, જિલ્લા કરતાં ટાઉન નગર મોટું હોય નહીં. ચોથો પ્રશ્ન, અ વિલેજ ઇઝ ધ સ્મોલેસ્ટ ઓફ ઓલ. આ બધામાં એટલે કે કન્ટ્રી, સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ અને વિલેજ
तो आ बधामां सौथी नानू कोण? तो विलेज। बराबर, तो आंसर साचो एटले के यस आवशे। अ विलेज इज द स्मोलेस्ट ऑफ ऑल। आ बधामां विलेज सौथी नानू छे। पहला कंट्री, पछी स्टेट, डिस्ट्रिक्ट, टाउन अने पछी विलेज आवे। अने लास्ट फिफ्थ नंबर, अ सीटी इज एज बिग एज अ विलेज। सीटी ए गामडा जेटली ज मोटी होय नहीं। गामडू नानू होय छे अने सीटी मोटी होय छे। तो आ रीते अहींया आपणे फिफ्थ नंबर यस नोनी एक्सरसाइज पण कम्प्लीट करीए छीए। अने अंते छेल्ले सिक्स नंबर पर जाइसू। फिल इन द ब्लैंक्स यूजिंग वर्ड्स फ्रॉम द ब्रैकेट्स। एलिफंट, हिप्पो, रेट, रेबिट, हॉर्स अने डियर आंसर कौंस में ब्रेकेट में आपेला छे। आपणे वन बाय वन फिलअप करवाना छे। फर्स्ट फिल इन द ब्लैंक्स पहली खाली जगह छे। अ ब्लैंक इज स्मॉलर देन अ रेबिट। रेबिट करता नानू कोण? रेबिट करता नानू कोण? ब्रेकेट में आंसर आपेला छे तेमा तमे जोशो तो तमने ख्याल आवशे। तो फर्स्ट फिल इन द ब्लैंक्स में आर ए टी रेट आंसर आवशे। अ रेट इज स्मॉलर देन अ रेबिट। ससला करता उंदर नानू होय छे। एटले पहली खाली जगह में आपणे आर ए टी रेट आंसर लखीशू। सेकंड, अ ब्लैंक इज स्मॉलर देन अ हॉर्स बट बिगर देन अ रेबिट। रेबिट करता मोटू अने हॉर्स करता नानू। तो ऊपर ब्रेकेट में आपणे जोईशुं कि कयुं प्राणी एवुं छे जे घोड़ा करता नानू छे अने रेबिट करता मोटू छे। तो तमने जवाब जोता ख्याल आवशे कि बीजी खाली जग्या में डियर आवशे। अ डियर इज स्मॉलर देन अ हॉर्स। हॉर्स करता डियर एटले हरण नानू होय छे बट बिगर देन अ रेबिट पण ससला करता मोटू। थर्ड फिल इन द ब्लैंक्स। द ब्लैंक खाली जगह इज द बिगेस्ट एनिमल ऑफ लाइफ। बधा ज प्राणियों में सौथी मोटू प्राणी दरेक विद्यार्थीओ जाणता ज हशे, तेमने ख्याल पण हशे ज। एन एलिफंट इज द बिगेस्ट एनिमल ऑफ ऑल। दरेक प्राणियों में सौथी विशाळ मोटू कदावर प्राणी आपणे एलिफंट ने जाणीए छीए। तो थर्ड क्वेश्चन में थर्ड फिल इन द ब्लैंक्स में द एलिफंट राइट आंसर लखीशू। फोर्थ नंबर पर जाइसू। अ ब्लैंक एंड एंड ब्लैंक आर हेवियर देन अ हॉर्स। तो घोड़ा करता वधारे भारे प्राणी कौन छे? घोड़ा करता वधारे प्राणी तमे जोशो तो रेट तो आवे नहीं, रेबिट पण आवे नहीं અને ડિયર પણ આવે નહીં। તો આન્સર આપણી જોડે રેડી જ છે। અ હિપ્પો એન્ડ એન એલિફન્ટ આર હેવિયર દેન અ હોર્સ। એટલે હિપ્પો, અ હિપ્પો એન્ડ એલિફન્ટ એટલે કે હિપ્પો અને એલિફન્ટ જે ઘોડા કરતા ભારે પ્રાણીઓ છે। ફિફ્થ ફિલ ઇન ધ બ્લેન્ક્સ। અ બ્લેન્ક એન્ડ એન્ડ ખાલી જગ્યા આર હેવિયર દેન અ હોર્સ। ઉપરની ચોથી જ ખાલી જગ્યા ફરી વખત પાંચમા નંબર પર રિપીટ થઈ છે એટલે દરેક વિદ્યાર્થીઓને ખ્યાલ આવી ગયો હશે। ફરી એનો એ જ જવાબ આવશે। અ હિપ્પો એન્ડ એન એલિફન્ટ આર હેવિયર દેન અ હોર્સ। અને અંતે લાસ્ટ સિક્સ નંબર પર
खाली जगह इज द स्मोलेस्ट ऑफ धीस एनिमल्स। आ बदा प्राणियों में आप जम सौथी नानू प्राणी क्यूँ है तो ये द रेट आवशे, आरएटी रेट। द रेट इज द स्मोलेस्ट ऑफ धीस एनिमल्स, सौथी नानू प्राणी एट के आ दरेक प्राणियों में सौथी नानू प्राणी उंदर है। तो विद्यार्थी मित्रों तमने ख्याल आई गयो हे, बराबर है। तमारू होमवर्क शू है तमने ख्याल आई गयो हे, एक्टिविटी फोर अने फाइव एट्ले कि चौथी और पांचमी एक्सरसाइज तमारे घरे सारा अक्षरे टेक्स्टबुक नोट में अने टेक्स्टबुक में सारा अक्षरे लखवानी है।